ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ નંબર 8 ધોરણ 12નો જે છે ફોર યુથ એટલે કે યુવાનો માટે એના વિશે આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ. બરાબર. તો અહીંયા જે કૃષ્ણમૂર્તિ એમ કહે છે કે ભાઈ આઝાદી કોને કહેવાય એ સમજાવવાનો આપણને થોડો પ્રયાસ કરે છે. બરાબર. આઝાદી એટલે તીવ્ર સમજશક્તિ કે સતત બુદ્ધિ જે તમારા આસપાસ સામાજિક, ધાર્મિક, વારસાગત, પરંપરાગત પ્રણાલિકાઓ વગેરે વ્યવધાનોથી મુક્ત હોય. મનની એવી ગતિ જ્યાં કોઈ ભય કે દબાણ ન હોય. બરાબર. એવી રીતના ઘણી બધી જગ્યાએ છે આપણે આપણી જાતને મહત્ત્વ અપાવવા માટે પ્રખ્યાત થવા માગીએ છીએ. ઘણી વખત રાજકીય નેતા, ધર્મગુરુ અને અન્ય સત્તાઓની શરણાગતિ સ્વીકારીએ છીએ જેથી આપણને સત્તા કે ગમે તે મળી જાય છે. આ કંઈક બનવાના જે ફોફા આપણે મારીએ છીએ ને એ આપણને આઝાદી અપાવી શકતા નથી. આપણે ઘણા લોકોનું અનુસરણ કરીએ છીએ કે ભાઈ આવી રીતના જીવવાનું, આવી રીતના રાખવાનું. ઘણી વખત આપણે વિચારીએ ભાઈ આવું સ્ટેટસ રાખવાનું, આવું નહીં રાખવાનું, આમ કરવાનું, તેમ કરવાનું, આવા કપડાં પહેરવાના, આવા કપડાં ન પહેરાય, આવા સારા ન લાગે. આ બધું છે એ શું છે, આપણે આઝાદી ખરી રીતે આપણને મળી નથી. એક જાતનું આપણને આ જે પ્રભાવ પાડી છે એ ગુલામ બનાવનાર છે. બરાબર. તો એના વિશે અહીંયા પાઠમાં કીધેલું છે. બરાબર. તો આપણે પાઠ ભણીએ. આઈ વુડ લાઇક ટુ ડિસ્કસ વિથ યુ ધ પ્રોબ્લેમ ઓફ ફ્રીડમ. મને આ જે આઝાદીની જે સમસ્યાઓ છે, પ્રોબ્લેમ ઓફ ફ્રીડમ એટલે કે આઝાદીની જે સમસ્યાઓ છે એના વિશે ચર્ચા કરવી ગમશે. ઇટ ઇઝ વેરી કોમ્પ્લેક્સ પ્રોબ્લેમ. ખૂબ જ જટિલ સમસ્યા છે. નીડિંગ ડીપ સ્ટડી એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ. આપણે ખૂબ જ ઊંડો અભ્યાસ કરી અને સમજણ માગી લેવી જોઈએ. અન્ડરસ્ટેન્ડિંગ એટલે સમજણ, નીડ એટલે જરૂરિયાત છે, ડીપ એટલે ઊંડું, સ્ટડી એટલે અભ્યાસ. વી હિયર મચ ટોક અબાઉટ ફ્રીડમ, રિલિજન્સ ફ્રીડમ એન્ડ ધ ફ્રીડમ ટુ ડુ વોટ વન વુડ લાઇક ટુ ડુ. આપણે ધાર્મિક આઝાદીની અમુક સમય વાત કરતા હોઈએ છીએ. બરાબર. અને ઘણું સાંભળીએ છીએ અને ઘણું વાતો પણ કરીએ છીએ. વોલ્યુમ હેવ બીન રિટન ઓન ઓલ ધીસ કોલર. વિધાનો દ્વારા ઘણા એના ગ્રંથો પણ લખાયેલા છે. બટ આઈ થિંક વી કેન અપ્રોચ ઇટ વેરી સિમ્પલી એન્ડ ડાયરેક્ટલી. પરંતુ આપણે સીધી અને સરળ રીતે પણ સમજી શકીએ છીએ. એન્ડ પરહેપ્સ ધેટ વિલ બ્રિંગ અસ ટુ રિયલ સોલ્યુશન. અને કદાચ તેનાથી જ આપણને વાસ્તવિક ઉકેલ મળશે. I wonder if you have ever stopped to observe the marvelous glow in the west and the sun sets. મને પ્રશ્ન થાય છે કે ઘણીવાર કોઈક વાર સૂર્ય આથમે તે સમયે આપણે પેલા વૃક્ષોના વિથ ધ સન યંગ મૂન જસ્ટ ઓવર ધ ટ્રી એટલે કે જ્યારે વૃક્ષો હોય છે એ સરમાળ સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ. ઓપન ધેટ અવર રિવર ઇઝ વેરી કેલ્મ્સ and then everything is reflected on its surface. The breeze, the train and goes over it. ઘણી વખત આપણે નદીને પણ એકદમ શાંત જોઈએ છીએ અને પછી સપાટી પર પેલો નરમાશ ભર્યો ચાંદો પણ આપણે સરળથી જોઈ શકીએ છીએ. ટેન્ડર મૂન એન્ડ પ્રેઝન્ટલી ઇટ ગ્રોન ડાર્ક ધ સ્ટાર ઇટ ઇઝ વેરી બ્યુટિફુલ. અને આ એકદમ ખૂબ જ સુંદર હોય છે. And to observe, to watch, to give your whole attention to something beautiful, your mind must be free of perception, must it not? It must not be equipped with problems, with worries, with speculation. તમારે આ સુંદરતા ઉપર તમામ ધ્યાન દોરવું જોઈએ. કોઈ પણ ચિંતા કરવી જોઈએ નહીં. મન ખૂબ શાંત રાખવું જોઈએ. ઇટ ઓનલી માઇન્ડ વેરી ક્વાઇટ એટલે કે મન છે એકદમ વેરી ક્વાઇટ એટલે કે ખૂબ જ શાંત રાખવું છે. ધેટ યુ કેન રિયલી ઓબ્ઝર્વ જેથી તમે સાચી રીતે ઓબ્ઝર્વ કરી શકો. ફોર ધેટ માઇન્ડ ઇઝ સેન્સિટિવ ટુ એક્સક્લેમેટરી બ્યુટી. આ ખૂબ જ સુંદર બ્યુટી માણવા માટે આપણું માઇન્ડ એકદમ સેન્સિટિવ હોવું જોઈએ. એન્ડ પરહેપ્સ હિયર ઇઝ ક્લુ ટુ અવર પ્રોબ્લેમ ઓફ ફ્રીડમ. અને જેથી આપણે આ જે આઝાદીની સમસ્યા છે એના વિશે ઉકેલ લાવી શકીએ. નાઉ વોટ ડડ ઇટ મીન ટુ બી ફ્રી. હવે આઝાદ થવું એટલે શું? ઇટ ફ્રીડમ એઝ મેટર ઓફ ડુઈંગ વોટ હેપન ટુ સુઇટ યુ, ગોઈંગ વેર યુ લાઇક. થિંકિંગ વોટ યુ વિલ. આઝાદી એટલે શું? તો મન ફાવે ત્યાં જવું, તમારી ઈચ્છા મુજબ તમે વિચારી શકો છો. ધીસ યુ ડુ એની ડુ. આ તો તમે ગમે એમ રીતે કરો છો. મેરીલી ટુ ઇન્ડિપેન્ડન્સ. ડઝ ધેટ મીન ફ્રીડમ?
માત્ર આઝાદી મળી એને જ શું આઝાદી કહેવાય? મેની પીપલ ઇન ધ વર્લ્ડ આર ઇન્ડિપેન્ડન્ટ બટ વેરી ફ્યુ આર ફ્રી. ઘણા લોકો આઝાદ છે પરંતુ સ્વતંત્ર નથી, ફ્રી નથી. ફ્રીડમ એમ્પ્લાયઝ ગ્રેટ ઇન્ટેલિજન્સ ડઝ નોટ ઇટ. આઝાદી તીવ્ર બુદ્ધિથી આવે છે, ખરું ને? ટુ બી ફ્રી ઇઝ ટુ બી ઇન્ટેલિજન્ટ. આઝાદ થવું એટલે બુદ્ધિશાળી બનવું. બટ ઇન્ટેલિજન્ટ ડઝ નોટ કમ ઇન્ટો બિંગ બાય જસ્ટ વિશિંગ ટુ બી ફ્રી. પરંતુ આઝાદ થવાથી જ અથવા ઈચ્છાઓ સેવવાથી કોઈ બુદ્ધિ આવતી નથી. ઇટ કમ ઇન્ટો બિગિનિંગ. એ આવવાની ત્યારે જ શરૂઆત થાય છે ઓનલી વેન યુ બિગિન ટુ અન્ડરસ્ટેન્ડ વર્લ્ડ એન્વાયરમેન્ટ. એ તમે તમારું આજુબાજુનું જે પર્યાવરણ છે એના વિશે સમજો છો ત્યારે. ધ સોશિયલ એટલે કે સામાજિક, રિલિજન્સ ધાર્મિક, પેરેન્ટલ એટલે કે રૂઢિગત, એન્ડ ટ્રેડિશનલ એટલે કે વારસાગત ઇન્ફ્લુઅન્સ ધેટ આર કન્ટિન્યુઅસલી ક્લોઝિંગ ઇન યુ. ને આ બધાઓથી તમે ઘેરાયેલા છો. બટ ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ વેરિયસ ઇન્ફ્લુઅન્સ, ધ ઇન્ફ્લુઅન્સ ઓફ યોર પેરેન્ટ્સ, of your government, society, the culture which you belonging. એટલે કે તમે તમારા મા બાપનો પ્રભાવ, સરકારનો, સમાજનો પ્રભાવ વગેરે સંસ્કારમાં ઉછર્યા છો. ઓફ યોર બિલીફ, યોર ગોડ્સ એન્ડ સુપરસ્ટિશન્સ, ઓફ ધ ટ્રેડિશનલ ઇન વિચ યુ કન્ફર્મ unthinkingly. To understand all these, become free from them requires deep insight. તેનો પ્રભાવ તમારી માન્યતા ઉપર અથવા તો તમારા જે વિચારધારો છે એના ઉપર પાલન કરતા આવ્યો છો એના માટે અથવા તો એનામાંથી મુક્ત થવા માટે ખૂબ જ ઊંડી સૂઝની જરૂર છે. બટ યુ જનરલી ગીવ ઇન ધેમ બીકોઝ ઇનવાર્ડલી યુ આર ફ્રાઇટનર. પણ સામાન્ય રીતે તમે આ બધાને માન્ય રાખો છો. યુ આર અફ્રેડ નોટ હેવિંગ ગુડ પોઝિશન ઇન યોર લાઈફ. તમે ડરેલા છો, તમને બીક છે કે કોઈ સારું સ્થાન મળશે નહીં. યુ આર અફ્રેડ ઓફ વોટ યોર પ્રિસ્ટ વિલ સે. તમને ડર છે કે મારા ધર્મગુરુ શું કહેશે. યુ આર અફ્રેડ નોટ ફોલોઈંગ ટ્રેડિશનલ. તમે પ્રણાલિકા ન અનુસરવાથી પણ ડરો છો. ઇફ નોટ ડુઈંગ ઇઝ રાઇટ થિંગ. બટ ફ્રીડમ ઇઝ રિયલી સ્ટેટ ઓફ માઇન્ડ ઇન વિચ દેર ઇઝ નો ફિયર, કમ્પલ્શન, નો આર્ગ્યુમેન્ટ્સ કરેડ. પરંતુ આઝાદી છે એ આપણી મનની જે સ્થિતિ છે, કોઈ ડર, દબાણ એ કશું જ હોવું ન જોઈએ અને આપણે આઝાદ કહીએ છીએ. ડોન્ટ મોસ્ટ ઓફ અસ વોટ ટુ બી સેફ. શું આપણામાંથી મોટા ભાગના સલામત નથી? ડોન્ટ વી વોન્ટ ટુ બી ટોલ્ડ વોટ માર્વેલ પીપલ વી આર, હાઉ લવલી વી લુક. આપણે આપણી જાતને સુંદર કહેવડાવવા ઈચ્છતા નથી. આપણે કેટલા સુંદર દેખાઈએ છીએ. હાઉ લવલી વી લુક એટલે કે આપણે કેટલા સુંદર દેખાઈએ છીએ. ઓર વોટ એક્સ્ટ્રીમલી ઇન્ટેલિજન્સ વી હેવ. અને શું આ બધી અસામાન્ય છે? ચલો આપણે વચ્ચે થોડો બ્રેક આવ્યો હતો એટલે થોડું આગળથી લઈ લઈએ ફકરાની શરૂઆતથી. ડોન્ટ મોસ્ટ ઓફ અસ વોન્ટ ટુ બી સેફ. ડોન્ટ વોન્ટ ટુ બી ટોલ્ડ વોટ માર્વેલસ પીપલ વી આર, હાઉ લવલી વી લુક. આપણામાંથી ઘણા ખરા લોકો સલામત રહેવા માગતા નથી. આપણે આપણી જાતને સુંદર કેટલા દેખાઈએ છીએ એના વિશે ચર્ચા નથી કરતા. ઓર વોટ એક્સ્ટ્રા ઓર્ડિનરી ઇન્ટેલિજન્સ વી હેવ. શું આપણી પાસે કોઈ વિશિષ્ટ બુદ્ધિ નથી? અધરવાઇઝ વી વુડ નોટ પુટ લેટર આફ્ટર અવર નેમ્સ. નહીં તો આપણે આપણા નામની પાછળ અક્ષરો મૂકો નહીં. ઓલ ધ કાઇન્ડ ઓફ થિંગ ગીવ્સ સેલ્ફ એસ્યુરન્સ ઓફ સેન્સ ઇમ્પોર્ટન્સ. વી ઓલ વોન્ટ ટુ બી ફેમસ પીપલ એન્ડ મુવમેન્ટ. વી વોન્ટ ટુ બી સમથિંગ વી આર નોટ લોંગર બી. અને આને આજે તમામ બાબતો છે આપણને આત્મવિશ્વાસ, આત્મસન્માનની સમજણ આપે છે. આપણે બધા પ્રતિષ્ઠિત લોકો બનવા માટે ઘણી વખત ઘણા પ્રયત્નો પણ કરતા હોઈએ છીએ અને જેના લીધે આપણે આઝાદ રહી શકતા નથી. પ્લીઝ સી ધીસ. આ જુઓ. ફોર ઇટ રિયલ ક્લ્યુ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ પ્રોબ્લેમ ઓફ ફ્રીડમ વોટ એવર ઇન ધીસ વર્ડ ઓફ પોલિટિશિયન, પાવર, પોઝિશન એન્ડ ઓથોરિટી. તમે રાજકારણીની સત્તા, હોદ્દો વગેરેને સમજો. ઓર ઇન ધ સો કોલ્ડ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ વેર યુ એસ્પાયર ટુ બી વર્ચ્યુઅસ, નોબલ, સાઇન્ટલી, ધ મોમેન્ટ યુ વોન્ટ ટુ બી સમબડી યુ આર નોટ લોંગર ફ્રી. અને આના લીધે તમે આધ્યાત્મિક જગત, પછી કોઈ સારો વ્યક્તિ, સંત સમાન પવિત્ર બનવાની મનોકામના પણ તમે ધરાવતા હો છો, જે તમને લાંબો સમય સ્વતંત્ર રહેવા દેતું નથી. બટ ધ મેન આર વુમન
who sees absolutely of these things, whose yet therefore innocent and therefore not moved by desire to be somebody, such a person is free. તમે કોઈ પુરુષ કે સ્ત્રીની અમુક અંગતતાઓ સમજી જાઓ છો અને તેને કારણે દિલ તો તમારું જે હૃદય છે એ એને ઈચ્છાથી વિરુદ્ધ કામ કરવા માટે ચલાયમાન થતું નથી, તો એ વ્યક્તિ સ્વતંત્ર છે. ઇફ યુ અન્ડરસ્ટેન્ડ ધ સિમ્પ્લિસિટી, જો તમે સાદાઈ સમજી શકો છો, યુ વિલ ઓલ્સો અન્ડરસ્ટેન્ડ એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્યુટી એન્ડ ડેપ્થ, તો તમે આ જે જગતની અસામાન્યતા, જે સુંદરતા છે એને તમે ઊંડાઈથી સમજી શકશો. આફ્ટર ઓલ એક્ઝામિનેશન આર ફોર ધ વોટ પ્રપોઝ, આ બધી પરીક્ષાઓનો હેતુ શું છે? ટુ ગીવ યુ પોઝિશન ટુ મેક સમબડી ટાઇટલ પોઝિશન, ટુ ગીવ યુ પોઝિશન ટુ મેક સમબડી, જે તમને કંઈક અપાવે છે. ટાઇટલ, પોઝિશન, નોલેજ, એન્કરેજ ટુ બી સમથિંગ, જે કિતાબો, પદવી, જ્ઞાન વગેરે બનવા માટે પ્રોત્સાહિત કરે છે. હેવ યુ not noticed that your parent and teacher tell you that must amount something in life that must be successful like your uncle and grandfather? શું તમે અવલોકન કર્યું છે તમને તમારા મા બાપ અને શિક્ષક કંઈક ને કંઈક બનવા માટે કહેતા રહ્યા છે, તમારા કાકાની જેમ, તમારા દાદાની જેમ વગેરે જેમ સફળ બનવું જોઈએ એવો પ્રશ્ન પણ કરતા રહેતા હોય છે. ઓર યુ ટ્રાય ટુ ઇમિટેટ એક્ઝામ્પલ સમ હીરોઝ ટુ બી લાઇક માસ્ટર, ઘણી વખત તમે નિષ્ણાતો જેવા બનવા પ્રયત્ન કરો છો. એન્ડ સાઇન્ટ એટલે કે સંત જેવા. યુ નેવર બી ફ્રી, અથવા શિક્ષક જેવા તમે બનવાનો પ્રયત્ન કરો છો તો તમે ફ્રી રહી શકતા નથી. વેન એવર યુ ફોલો ધ એક્ઝામ્પલ ઓફ માસ્ટર્સ એન્ડ આપણે એની લીટી વાંચી ગઈ. સ્ટ્રિક્ટ પ્રેક્ટિકલ ટ્રેડિશનલ ઓર એમ્પ્લોયઝ ડિમાન્ડ યોર પાર્ટ ટુ બી સમથિંગ એન્ડ ઇટ ઓનલી વેન યુ રિયલી અન્ડરસ્ટેન્ડ ઇન ધીસ ફેક્ટ દેટ ધેર ઇઝ ફ્રીડમ. તમે કોઈ એક કુટુંબીજન જેવા અથવા તો કોઈ રોટીને વળગી તેનું ઉદાહરણ લો છો, તો આ બધું જ્યારે પણ તમે સમજશો ત્યારે તમે આઝાદીની સાચી વ્યાખ્યા સમજી શકશો. ધ ફંક્શન ઓફ એજ્યુકેશન એટલે કે આઝાદીનું કાર્ય શું છે? એજ્યુકેશન એટલે કેળવણીનું કાર્ય શું છે? ધેન ઇટ ટુ હેલ્પ યોર ફ્રોમ ચાઇલ્ડહુડ નોટ ઇમિટેટ એનીબડી, જે તમને કોઈનાથી કોપી કરવાનું નથી કહેતું. ઇમિટેટ એટલે કોપી કરવી. બટ યુ ટુ બી યોર સેલ્ફ એટ ઓલ ધ ટાઈમ, પરંતુ તમે જેવા છો એવું જ રહેવામાં તમને મદદ કરે છે. એન્ડ ધીસ ઇઝ ધ મોસ્ટ ડિફિકલ્ટ, જે ખૂબ અઘરું છે, થિંગ ટુ ડુ, જે તમારે કરવું. વેધર યુ આર અગલી ઓર બ્યુટિફુલ, વેધર યુ આર એનવાઇઝ ઓર જીલિયસ, ઓલવેઝ ટુ બી વોટ યુ આર બટ અન્ડરસ્ટેન્ડ ઇટ. તમે સુંદર છો, દ્વેષીલા છો, ઈર્ષાળુ છો, જેવા છો એવા રહો, પણ એ બાબતને સમજી લેવી ખૂબ જરૂરી છે કે હું આવો છું. ટુ બી યોર સેલ્ફ ઇઝ વેરી ડિફિકલ્ટ બિકોઝ યુ થિંક દેટ યુ આર ઇનોગેબલ એન્ડ દેટ ઇફ યુ કુડ ઓનલી ચેન્જ વોટ યુ આર ઇન્ટો સમથિંગ નોબેલ ઇટ વુડ બી માર્વેલસ, બટ ધેટ નેવર હેપન્સ. તમે જેવા છો એવું જ રહેવું અતિશય મુશ્કેલ છે, કારણ કે તમે માનો છો કે તમે અન્યથી ઉતરતા છો, અને તમે એમ પણ માનો છો કે તમારી કોઈ જાતને પ્રભાવિત અથવા તો પરિવર્તિત કરી દો. Various, if you look at what actually and understand it, then in that very understanding there is a transformation. So freedom lies not in trying become something different, nor in doing whatever you happen to feel like doing, nor in following the authority of traditional, of your parents, of your teacher, but understanding what you are from moment to moment. તમે તમારી જાતને કોઈ પ્રભાવી વ્યક્તિની અંદર પરિવર્તિત કરી દો છો. ઘણી વખત તમે તમારી જાતને સ્વીકારી પણ લો છો, અને આ જે સ્વીકારી લો છો એ તમારામાં ઊભી થયેલી સમજણ છે. આઝાદી એટલે શું? તો કંઈક જુદું કરવામાં, તમને મન ફાવે એમ કરવામાં, કે તમારા મા બાપ કે શિક્ષક દ્વારા જે સત્તા આપેલી છે અથવા રૂઢિઓ આપેલી છે એ અનુસરવામાં રહેલું નથી, પરંતુ પ્રશિક્ષણ તમને તમારા વાસ્તવિક રૂપમાં સમજવામાં સહેલું પડશે. બરાબર? તો અહીંયા મિત્રો ઘણી વખત ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન થતો હશે કે સાહેબ છે એ મોટા વાક્ય લઈ અને એનું ટ્રાન્સલેશન કરે છે, તો એક વસ્તુ યાદ રાખો કે જ્યાં પૂર્ણ વિરામ આવે ત્યાં આપણે અટકી શકીએ છીએ. બરાબર? વિધાઉટ ફૂલ સ્ટોપ વી કેન નોટ સ્ટોપિંગ અવર સેલ્ફ, એટલે કે વિધાઉટ એટલે કે કોઈ પણ ફૂલ સ્ટોપ ના આવે તો આપણે વાક્યનું જે ભાષાંતર છે એ પૂરું સમજાવી શકતા નથી.
યુ સી એટલે કે તમે જુઓ, યુ આર નોટ એજ્યુકેટેડ ફોર ધીસ, તમે એના અંગે શિક્ષિત થયેલા નથી. યોર એજ્યુકેશન એન્કરેજ યુ ટુ બીકોમ સમથિંગ ટુ અધર બટ ધેટ ઇઝ નોટ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ યોર સેલ્ફ. તમારું શિક્ષણ તમને એ બનવા પ્રોત્સાહિત કરે છે, પરંતુ તમે તેનો પ્રયત્ન કરતા નથી. યોર સેલ્ફ ઇઝ અ વેરી કોમ્પ્લેક્સ થિંગ, તમારા માટે વિચારવું ખૂબ જ મુશ્કેલ છે. ઇટ ઇઝ નોટ મેરીલી ધ એન્ટાયર ધેટ ગોલ ટુ સ્કૂલ, એ એકમાત્ર જીવંત પદાર્થ નથી જે શાળાએ જાય છે. ધેટ ક્વાયરલ પ્લે ગેમ ધેટ ઇઝ અફ્રેડ બટ ઇટ ઇઝ ઓલ્સો સમથિંગ હિડન નોટ ઓબ્વિયસ. તમે જે શાળાએ જાઓ છો, જે બાળક ઝઘડે છે, રમતો રમે છે, ડરે છે, પણ એ કંઈક જુદું છે જે છુપાયેલું નથી. ઇટ ઇઝ મેડ અપ નોટ ઓનલી ઓફ ઓલ ધ થોટ ધેટ યુ થિંક, તમે જે વિચારો છો એ બધું સીમિત નથી. બટ ઓલ્સો ઓફ ધ થિંગ ધેટ હેવ બીન પુટ ઇન્ટો માઇન્ડ બાય અધર પીપલ, તમામ વ્યક્તિઓથી, તમામ બાબતોથી, અન્ય વ્યક્તિઓ દ્વારા, બાય બુક્સ એટલે પુસ્તકો દ્વારા, બાય ન્યૂઝપેપર એટલે કે અખબારો દ્વારા, બાય લીડર્સ એટલે કે નેતાઓ દ્વારા. એન્ડ ઇટ ઇઝ પોસિબલ ટુ અન્ડરસ્ટેન્ડ ધેટ ઓલ ઓનલી વેન યુ ડોન્ટ વોન્ટ ટુ સમબડી. જે તમને મગજમાં રેડવામાં આવ્યું છે આ બધું, એ તમે અન્ય જેવા બનવા માગો છો એવું કહેવામાં આવ્યું છે. વેન યુ ડોન્ટ ઇમિટ એટલે કે જ્યારે તમે કોપી કરશો નહીં. વેન યુ ડોન્ટ ફોલો, તમે કોઈને અનુસરશો નહીં. વિચ મીન રિયલી વેન યુ આર રિવોલ્ટ અગેન ઓલ ધ ટ્રેડિશનલ ઓફ ટ્રાઇંગ ટુ બીકોમ સમથિંગ, તમે કંઈક બનવાના પ્રયત્નમાં સમગ્ર પ્રણાલિકાની વિરુદ્ધ બંધ પ્રકારો છો, એટલે કે જે આઝાદી છે એના વિરુદ્ધ તમે વર્તન કરો છો. ધેટ ઇઝ ઓનલી ટ્રુ રિવોલ્યુશન લીડિંગ ટુ એક્સ્ટ્રાઓર્ડિનરી ફ્રીડમ, એક એવી સાચી ક્રાંતિ છે જે તમને અસામાન્ય આઝાદી સુધી દોરી જતી હોય છે. એક્સ્ટ્રાઓર્ડિનરી ફ્રીડમ એટલે શું? તો અસામાન્ય આઝાદી. ટુ કલ્ટિવેટ ધીસ ફ્રીડમ, આ ખેડાણ માટે, ઇટ ઇઝ રિયલી ફંક્શન ઓફ એજ્યુકેશન, અને એના માટે કેળવણી આપવી એ જ સાચું કાર્ય છે. યોર પેરેન્ટ, યોર ટીચર એન્ડ યોર ઓનર ડિઝાયર વોન્ટ યુ ટુ બી આઇડેન્ટિફાઈડ વિથ સમથિંગ ટુ અધર ઇન ઓર્ડર ટુ બી હેપી. તમારા મા બાપ, શિક્ષકો તમને સુખી અને સલામત જોવાના હેતુથી તમે એક અથવા તો બીજી વસ્તુની અંદર ઢળાઈ જાઓ, સિક્યોર થઈ જાઓ, સલામત થઈ જાઓ એવું ઈચ્છે છે. બટ ટુ બી ઇન્ટેલિજન્ટ યુ મસ્ટ નોટ બેક ટુ ધ ઓલ ઇન્ફ્લુઅન્સ ધેટ એન્સ્લેવ્સ એન્ડ ક્રશ યુ. પરંતુ જેથી તમારી બૌદ્ધિક પ્રતિમા તમને ગુલામ બનાવીને કચડી નાખે છે, તમારામાંથી કંઈ પણ બહાર નીકળતું નથી. ધેટ ઓફ અ ન્યૂ વર્ડ ઇન ઇઝ those of you who begin to see that is false and revolt against it. નવી દુનિયાની આશા તમારામાંથી એ લોકોમાં રહેલી છે જે ખોટું છે એ સમજી શકે છે. નોટ જસ્ટ વેરિયેબલી બી એકચ્યુઅલી, ફક્ત વાતોમાં જ નહીં. એન્ડ ધેટ ઇઝ વાય યુ શુડ સીક ધ રાઇટ કાઇન્ડ ઓફ એજ્યુકેશન, અને તેથી જ તો તમારે યોગ્ય પ્રકારનું શિક્ષણ મેળવવું જોઈએ. ફોર ઇટ ઇઝ ઓનલી વેન યુ ગ્રોન ઇન ફ્રીડમ ધેટ યુ કેન ક્રિએટ અ ન્યૂ વર્લ્ડ not based in traditional or shaped according to ideology of some philosopher and idealist. તમે જ્યારે પણ આઝાદી વિશે સમજશો ત્યારે એક વિશ્વનું અથવા તો એવા વિશ્વનું સર્જન કરી શકશો જે રૂઢિઓ ઉપર આધારિત ન હોય, પરંતુ એક સ્વતંત્રપણે ફિલોસોફી ઉપર આધારિત હોય. બટ ધેર કેન બી નો ફ્રીડમ એઝ લોંગ એઝ યુ આર મેરીલી ટ્રાઇંગ ટુ બીકોમ ઇમિટેડ નોબેલ એક્ઝામ્પલ. પરંતુ જ્યાં સુધી તમે કોઈને બીજાને આદર્શ માની અને એનું અનુકરણ કરતા રહેશો, એના જેવા બનવાનો પ્રયત્ન કરશો, ત્યાં સુધી આપણે આઝાદી શક્ય નથી. મતલબ અહીંયા જે લેખક છે એ કહેવા માગે છે કે આપણે આઝાદ થયા, પરંતુ માણસ સ્વતંત્રપણે હજી આઝાદ નથી. માણસને એવું છે, સમાજ શું કહે છે, ઘરના શું કહે છે, શિક્ષકો શું કહે છે, મા બાપ શું કહે છે, હું આવી રીતના કરીશ, મારે આવા કપડાં પહેરવા જોઈએ, મારે નવા કપડાં પહેરવા જોઈએ, મારે જૂના કપડાં પહેરવા જોઈએ, બરાબર. આપણે ઘણી વખત જે આપણી જે લાઈફની 90% બાબતો છે એ આપણને ગમે એમ નથી કરતા, પણ બીજાને શું ગમશે એ વિચારી અને આપણે કરતા હોઈએ છીએ. તો એનો મતલબ કે આપણે આઝાદ નથી. આપણે જેવા છીએ એવા સ્વતંત્રપણે વર્તન કરવું જોઈએ. અમુક મર્યાદા જે છે કે જે આપણા કુસંસ્કાર છે એ આપણી અંદર ન લાવવા જોઈએ, પરંતુ આપણા સંસ્કારો સાથે આપણે યોગ્ય રીતે જીવન જીવવું જોઈએ. આપણે જે છીએ એ જ બતાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. જે છીએ એમાં શરમ કે સંકોચ અનુભવવી જોઈએ નહીં. તો જ આપણે એક વાસ્તવિક આઝાદી મેળવી એમ કહેવાશે. તો અહીંયા એક આઝાદી વિશેનો
જે પાઠ છે એના વિશે તમે સંપૂર્ણપણે સમજી ગયા છો એવું આશા રાખું છું. તમારો જે મોટો પાઠ છે એ થોડો આપણે ફાસ્ટ લઈ અને 20 મિનિટની અંદર પૂરો કર્યો છે, કારણ કે સમય બચી જાય, કારણ કે આનું એટલું બધું મૂલ્ય નથી, બરાબર. પણ આ જે પાઠ છે એ શું કહેવા માગે છે એના વિશે આપણે સમજવું ખૂબ જરૂરી છે. તો થેન્ક્સ ઓલ સ્ટુડન્ટ ફોર વોચિંગ માય વિડીયોઝ.